નમસ્કાર દર્શક મિત્રો, ડીડી ગિરનારના આજના આ વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય જેવા ઉચ્ચ આદર્શો ઉપર આપણું ભારતીય બંધારણ તેની રચના કરવામાં આવી છે, જેમાં સૌના માટે ન્યાયની જોગવાઈ છે. સત્યમેવ જયતે આવા મહાન આદર્શ સાથે કાર્યરત આપણી ભારતીય ન્યાય પ્રણાલી એ વિશ્વના અન્ય દેશો માટે પણ પ્રેરણાનો સ્ત્રોત છે. દર્શક મિત્રો, આમ તો નીચલી અદાલત, ઉચ્ચ અદાલત અને સર્વોચ્ચ અદાલત તેની કાર્યપદ્ધતિ વગેરે વિશે તો આપણે માહિતગાર હોઈએ છીએ, પરંતુ આજની ચર્ચા ખાસ લોક અદાલત વિશે કે શા માટે લોક અદાલતની જરૂરિયાત ઊભી થઈ, હાલમાં લોક અદાલતની સ્થિતિ શું છે અને લોક અદાલતની ઉપયોગિતા શું છે તે વિશે આજે વિગતે ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આજે અમારા માટે ગૌરવની વાત છે કે અમારી સાથે દૂરદર્શનના ખાસ મહેમાન બન્યા છે વરિષ્ઠ ન્યાયમૂર્તિ ગુજરાત હાઈકોર્ટ શ્રી CHHAYA સાહેબ, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના કારોબારી અધ્યક્ષ પણ છે. સાહેબ, આપનું સ્વાગત કરીએ છીએ. નમસ્કાર. નમસ્કાર. તો સાહેબ, આજે લોક અદાલત વિશેની ચર્ચા કરવી છે અને અમારા દર્શકોને આજે સરળ ભાષામાં સમજવું છે કે લોક અદાલત એટલે શું, તેની જરૂરિયાત શા માટે ઊભી થઈ, તેનું મહત્વ શું છે. લોક અદાલત શબ્દમાં જ એનો અર્થ છે લોકોની અદાલત. જે ખ્યાલ અદાલતી વ્યવસ્થાના વિકલ્પ એટલે કે ઓલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશનનો પ્રકાર છે. કોર્ટમાં કેસ ચાલે ત્યારે પક્ષકારો વચ્ચે ઘર્ષણનું વાતાવરણ રહે અને ચુકાદો એક પક્ષકારની તરફેણમાં અને બીજાની વિરુદ્ધમાં આવે, જેથી આ ઘર્ષણ વધે. વ્યથિત પક્ષકાર ઉપલી અદાલતમાં અપીલ પણ કરે, જેથી તકરારનો અંત ન આવે. આ સ્થિતિ જોતા એવા કેસો કે જેમાં પક્ષકારો વચ્ચેની તકરારનું સમાધાનથી નિરાકરણ થઈ શકે તો પક્ષકારો વચ્ચેનો સંબંધ પણ સચવાય, સમસ્યાનો અને તકરારનો કાયમી અંત પણ આવે અને પક્ષકારને ઝડપી ન્યાય પણ મળી શકે. લોક અદાલતમાં બે પક્ષકારો વચ્ચે સમાધાનની પ્રક્રિયા કન્સિલિએટર દ્વારા કરવામાં આવે છે. પક્ષકારોને તેની સમજણ આપવામાં આવે છે. પક્ષકારોના કેસ સંબંધે ઉપસ્થિત પ્રશ્નોના વિકલ્પોની ચર્ચા કરવામાં આવે છે, જેથી તકરારનો નિવેડો લાવી શકાય. આ વ્યવસ્થામાં પક્ષકારોની સંમતિથી સમાધાન કરવામાં આવતું હોય. લોક અદાલતમાં કન્સિલિએટરની દરમિયાનગીરીથી કરવામાં આવેલ એવોર્ડ એ આખરી છે, પક્ષકારોને બંધન કરતા છે. તે દીવાની અદાલતના હુકમનામાની સમકક્ષ છે અને તેથી તેની સામે કોઈ અપીલ થઈ શકતી નથી. તેથી હાલની ભારતની ન્યાય પ્રણાલીમાં લોક અદાલત અગ્રહરોળનું સ્થાન ધરાવે છે. લોક અદાલતમાં પક્ષકારોને, ખાસ કરીને વાદીને, સંપૂર્ણ કોર્ટ ફી પરત મળે છે. લોક અદાલતનો એની જે વ્યવસ્થા છે એને શું વૈધાનિક દરજ્જો મળેલો છે ખરો? 1997ની સાલ પહેલાં લોક અદાલતનું આયોજન કાયદાના પ્રબંધ અનુસાર કરવામાં આવતું ન હતું, પરંતુ લીગલ સર્વિસીસ ઓથોરિટી એક્ટ 1987નો કાયદો અમલી બનતા લોક અદાલત અધિકૃત રીતે અને તાલુકા સ્તરે, જિલ્લા સ્તરે, હાઈકોર્ટમાં, સિટી સિવિલ કોર્ટમાં તથા મેટ્રોપોલિટન કોર્ટમાં યોજવામાં આવે છે. અને લોક અદાલતમાં કયા કેસો મૂકી શકાય, લોક અદાલતની કાર્યવાહી કેવી રીતે થાય, કન્સિલિએટર તરીકે કોણ કામ કરે, પક્ષકાર વચ્ચે સમાધાન થાય તો તેનો એવોર્ડ કેવી રીતે બને અને લોક અદાલતમાં મૂકેલા કેસોમાં સમાધાન ન થાય તો શું સ્થિતિ થાય, તે અંગેના તમામ પ્રબંધકો આ કાયદામાં કરવામાં આવેલ છે. વધુમાં આ કાયદામાં ત્રિસ્તરીય વહીવટી માળખું જણાવવામાં આવેલ છે, જેમાં જિલ્લા સ્તરે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, રાજ્ય સ્થળે રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય કાનૂન સેવા સત્તામંડળની રચના કરવામાં આવી છે. તેમજ હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટમાં લીગલ સર્વિસીસ કમિટીની રચના કરવામાં આવી છે. અને આ સંસ્થા દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસા દ્વારા આપેલ રૂપરેખા અનુસાર લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. તેથી લોક અદાલતની વ્યવસ્થા વૈધાનિક છે અને કાયદાની જોગવાઈઓ પ્રમાણેની છે. લોક અદાલતનું આયોજન સમયાંતરે થતું આવ્યું છે, તો આજે એ જાણવું છે કે આનું આયોજન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે અને કેટલા સમયના અંતરે કરવામાં આવે છે.
લોક અદાલતનું આયોજન કોઈ પણ તાલુકા, જિલ્લા, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટના પ્રબંધો અનુસાર ગમે ત્યારે થઈ શકે, પરંતુ એક સૂત્રતા જળવાય તે માટે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસા દ્વારા વર્ષની શરૂઆતમાં જ રાષ્ટ્રીય અદાલત એટલે કે નેશનલ લોક અદાલતનું આયોજન કઈ તારીખે કરવાનું તે નિર્ણિત કરવામાં આવે છે અને મોટા ભાગે દેશના તમામ રાજ્યોમાં આ તારીખોએ લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. હાલ વર્ષમાં 4 નેશનલ લોક અદાલતનું આયોજન થાય છે. તેમાં આગામી લોક અદાલત 12મી માર્ચ 2022ના રોજ છે. લોક અદાલતના પ્રકારની વાત કરીએ તો રાષ્ટ્રીય લોક અદાલત દેશભરની અદાલતોમાં એક જ દિવસે યોજાય છે. આ ઉપરાંત માસના પ્રત્યેક કામગીરી ચાલુ હોય તેવા શનિવારે કન્ટિન્યુઅસ લોક અદાલત રાજ્યની તમામ અદાલતોમાં યોજાય છે. અલગ અલગ વિસ્તારો માટે સામાન્ય બાબતોના નિરાકરણ લાવવા માટે મોબાઈલ લોક અદાલતની પણ જોગવાઈ છે. તદુપરાંત નક્કી કરેલા દિવસે કાયમી લોક અદાલતની જોગવાઈ પણ કરવામાં આવેલ છે, જે પ્રજા ઉપયોગી જાહેર સેવાને લગતા કેસો માટે યોજવામાં આવે છે. સાહેબ, લોક અદાલતની અંદર કયા કયા પ્રકારના કેસ દાખલ કરી શકાય? સાધારણ રીતે જે કેસો દરેક અદાલતમાં પેન્ડિંગ હોય તેમાંથી પહેલાં એને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે અને ખાસ કરીને કુટુંબી વિવાદો, દાંપત્ય જીવન, કમ્પાઉન્ડેબલ ફોજદારી ગુનાના કેસો, જમીન સંપાદન કેસો, શ્રમયોગીના વિવાદો, કામદારોનું વળતર, બેંકના વસૂલાતના ચેકો, પરત ફરવાના કેસો સહિત પેન્શન કેસો, ગૃહ નિર્માણ બોર્ડ અને સ્લમ ક્લિયરન્સ કેસો તથા ગૃહ ધિરાણના કેસો, ગ્રાહક તકરારના વિવાદો, વિદ્યુત ઇલેક્ટ્રિસિટીને લગતા કેસો, મહાનગર સેવા સદન અંગેની બાબતો, ઘરવેરા સહિતના કેસો, મોબાઈલ ફોન કંપની વગેરે સાથેના વિવાદો, એમએસીટી એટલે કે વાહન અકસ્માત વળતર અંગેના કેસો, દીવાની વિવાદો, ભાડા અંગેની બાબતો, સુખાધિકારની લગતી બાબતોના કેસો લોક અદાલતમાં સાધારણ રીતે મૂકવામાં આવે છે. જી, ટૂંકમાં એક સામાન્ય નાગરિકને જેની સૌથી વધારે પ્રમાણમાં સમસ્યા હોય એવા લગભગ બધા જ પ્રકારના કેસીસ છે એ લોક અદાલતમાં પણ દાખલ કરી શકાય. તો સાહેબ, સવાલ એ થાય છે કે એવા કયા પ્રકારના કેસીસ છે કે જે લોક અદાલતમાં દાખલ ન કરી શકાય? અદાલતમાં દાખલ થયેલ તમામ કેસો લોક અદાલતમાં મૂકી શકાય. નાલસા દ્વારા બનાવવામાં આવેલ રેગ્યુલેશન મુજબ છૂટાછેડા અંગેના કેસો અને ફોજદારી બિન સમાધાન લાયક કેસો લોક અદાલતમાં મૂકી શકાય નહીં, જેથી એમ કહી શકાય કે આવા કેસો લોક અદાલતમાં મૂકવામાં બાદ છે. સાહેબ, લોક અદાલતમાં મૂકેલા કેસો અંગે શું કાર્યવાહી કરવામાં આવે છે અને એક પક્ષકારે પોતાનો કેસ દાખલ કરવા માટે અથવા તો સમાધાન મેળવવા માટે પક્ષકારે શું કરવાનું હોય છે? લોક અદાલતમાં પોતાનો કેસ મૂકવા માટે પક્ષકારે અદાલતમાં અરજી કરવાની રહે છે અથવા રજૂઆત કરવાની રહે છે. આ ઉપરાંત જ્યારે પણ લોક અદાલતની તૈયારી થાય ત્યારે અદાલત દ્વારા પણ અમુક કેસો આઈડેન્ટિફાઈ કરી અને સામેથી પાર્ટીને અમે બોલાવીને સમજાવતા હોઈએ છીએ કે આપના કેસની સુનવાઈ કરવાની બદલે તમે લોક અદાલતમાં મૂકવા તૈયાર થાઓ, અને મેજોરિટી કેસીસમાં લોકો તૈયાર થતા હોય છે. અને અદાલત દ્વારા આ કેસો લોક અદાલતમાં મૂકવા સંદર્ભે હુકમ કરવાનો હોય છે. તદુપરાંત અદાલતને જો યોગ્ય જણાય કે આ કેસમાં સમાધાનના તત્વો હોવાનું જણાય તો અદાલત પોતાની રીતે પણ કેસ લોક અદાલતમાં મૂકવા હુકમ કરી શકે છે. સામાન્ય રીતે આ અંગે સામા પક્ષકારની સંમતિ મેળવવામાં આવે છે અને લોક અદાલતના દિવસે પક્ષકારો અને તેમના વકીલશ્રીઓ મધ્યસ્થી એટલે કે કન્સિલિએટરો હાજર રહે છે. તેઓના કેસ અંગે કન્સિલિએટર દ્વારા પક્ષકારો વચ્ચે તકરારની દરમિયાનગીરીનો પ્રયાસ થાય છે અને તકરારનો નિવેડો લાવવાનો પ્રયાસ થાય છે. જો પક્ષકારો વચ્ચેની તકરારનું નિવારણ આવી જાય તો લોક અદાલતનો એવોર્ડ કરવામાં આવે છે, જે ચુકાદાની સમકક્ષ છે અને દીવાની અદાલતના હુકમનામાના દરજ્જા સમાન છે. અને જો કેસમાં સમાધાન ન થાય તો કેસ પુનઃ અદાલતી કાર્યવાહી માટે અદાલતમાં મોકલવામાં આવે છે. દર્શક મિત્રો, લોક અદાલત વિશેની ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ અત્યારે લઈએ એક નાનકડો બ્રેક.
વિરામ બાદ કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ચર્ચા કરી રહ્યા છીએ લોક અદાલત વિશે અને ચર્ચા કરવા માટે અમારી સાથે આજે ખાસ મહેમાન બન્યા છે ગુજરાત હાઈકોર્ટના વરિષ્ઠ ન્યાયમૂર્તિ શ્રી RM છાયા સાહેબ. તેઓ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના કારોબારી અધ્યક્ષ પણ છે. ફરી એકવાર સાહેબ આપનું સ્વાગત કરીએ છીએ. સાહેબ, આપે અગાઉ કહ્યું કે અદાલતમાંથી જે પેન્ડિંગ કેસ હોય છે તેને લોક અદાલતમાં રજૂ કરી શકાય. તો અહીંયા પ્રશ્ન એ થાય કે શું લોક અદાલત એ ફક્ત પેન્ડિંગ કેસો માટે જ છે? લોક અદાલત માત્ર પેન્ડિંગ કેસો પૂરતી જ નથી, પરંતુ જે તકરાર હજી અદાલતમાં દાવા સ્વરૂપે પહોંચેલ નથી તે અંગે પણ પ્રી લિટિગેશનના લોક અદાલત થઈ શકે છે, જેને માટે પણ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ કે રાજ્ય કાનૂની સેવા સત્તામંડળનો સંપર્ક થઈ શકે છે. ખાસ કરીને હું તમને દાખલો આપું કે કોઈ એક્સિડન્ટ થયો હોય અને મોટર વ્હીકલ એક્ટ 1988 પ્રમાણે ક્લેમ પિટિશન કરવાની પણ જરૂર નથી. માત્ર FIR પોલીસ કોર્ટમાં મોકલે તો કોર્ટ તેને ક્લેમ પિટિશન તરીકે લઈ શકે છે. એવા કેસોમાં પ્રી લિટિગેશન સ્ટેજ ઉપર પણ લોક અદાલતમાં એવી મેટરો રિફર થઈ શકે તો વળતર તુરંત મળે. ઓલી 5 વર્ષ કે 2 વર્ષ કે 3 વર્ષ રાહ જોવાની બદલે ક્લેમન્ટ એવું કહી શકે કે અમે આ કરવા તૈયાર છીએ, તો એવી મેટરો પણ લોક અદાલતમાં પ્રી લિટિગેશન સ્ટેજે આવી શકે. સાહેબ, ગુજરાતની વાત કરીએ તો લોક અદાલતની શરૂઆત જ આખા દેશમાં સૌપ્રથમ ગુજરાતમાં થઈ હતી, એટલે ગુજરાત પાસે તો આપણો બહુ લાંબો ઇતિહાસ છે. હાલની વાત કરીએ તો ગુજરાતમાં લોક અદાલતની સ્થિતિ શું છે? કઈ રીતે કેસીસ આવી રહ્યા છે, આગળ વધે છે અને સિદ્ધિઓ શું છે? ગુજરાત રાજ્યમાં લીગલ સર્વિસીસ ઓથોરિટીનો કાયદો આવ્યો તે પહેલાંથી વેપારી વર્ગમાં, વાણિજ્ય તકરારોમાં, દાંપત્ય જીવનને લગતા કેસોમાં તથા વળતરના કેસોમાં પક્ષકારો વચ્ચે સમાધાનનો આશરો લેવા સારું લોક અદાલત 1982ની સાલથી કાર્યરત છે. સૌથી પ્રથમ લોક અદાલત ઉના, જે પહેલાં જુનાગઢ જિલ્લામાં આવતું હતું, અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં છે, ત્યાં રાખવામાં આવી હતી. અને ઉત્તરોત્તર લોક અદાલતનો ખ્યાલ પક્ષકારોમાં, વકીલોમાં તથા ન્યાયિક વ્યવસ્થા સાથે સંકળાયેલા તમામ પરિબળો પ્રચલિત બનતો જાય છે. ગયા વર્ષે મહામારીનો સમય હોવા છતાં ગુજરાત રાજ્યમાં આયોજિત કરવામાં આવેલ લોક અદાલતના દિવસે કુલ 7,70,850 કેસોનો નિકાલ થયેલ છે. સાહેબ, ખાસ આ વર્ષની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન લોક અદાલતમાં કોઈ ખાસ નિર્ણયો લેવામાં આવ્યા હોય તો તેના વિશે જણાવશો. અને ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કોરોના મહામારીનો સમય હતો એમાં અદાલતો પણ ઓનલાઈન ચાલુ હતી, તો તેવા સમયે શું લોક અદાલતનું આયોજન કરવું શક્ય છે ખરું? હા, ચાલુ વર્ષ દરમિયાન રાષ્ટ્રીય લોક અદાલત અંગે નાલસા દ્વારા તારીખ 12મી માર્ચ 2022ના રોજ અને અન્ય 3 લોક અદાલતનું આયોજન કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે. વધુમાં પ્રત્યેક ચાલુ પહેલા અને ત્રીજા શનિવાર દરમિયાન કન્સિલિએશન લોક અદાલત પ્રત્યેક જિલ્લામાં કાર્યરત રહે છે અને મોબાઈલ લોક અદાલત પણ સામાન્ય પ્રશ્નોના નિરાકરણ માટે કાર્યરત રહે છે. ગયા વર્ષ દરમિયાન મહામારીને લઈને અદાલતની કાર્યવાહી વર્ચ્યુઅલ એટલે કે ઓનલાઈન હતી, ત્યારે લોક અદાલતનું પણ ઓનલાઈન આયોજન કરવામાં આવેલ અને તેમાં પણ સફળતા મળેલ. 23,328 કેસો ઓનલાઈન લોક અદાલતથી સમાધાન થયેલ. પક્ષકારોએ પોતાના કેસોની નોંધણી ઓનલાઈન કરવાની રહે છે અને જિલ્લા સ્તરે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સેક્રેટરીશ્રીનો સંપર્ક કરવાનો રહે છે, જે લોક અદાલતની કાર્યવાહી ઓનલાઈન શક્ય બનાવે છે. અને જો સમાધાન થાય તો આવા કેસોમાં પણ એવોર્ડ દોરવામાં આવે છે. અત્યારે અમારા જે દર્શક મિત્રો આ કાર્યક્રમ જોઈ રહ્યા છે એમાંથી એમને એ પણ જાણવામાં રસ પડે કે જો કોઈ પક્ષકારને લોક અદાલતને લઈને કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ મૂંઝવણ હોય તો એમણે ક્યાં જવું, કોનો સંપર્ક કરવો? અને ખાસ કરીને મોટા શહેરોની જો વાત કરીએ તો ત્યાં ઝડપી ન્યાય પ્રણાલી માટેની કોઈ ખાસ વિશેષ વ્યવસ્થા છે ખરી? લોક અદાલતને લગતી કોઈ પણ મૂંઝવણ કે પ્રશ્ન હોય તો પક્ષકાર કે કોઈ પણ વ્યક્તિ નજીકના જિલ્લા કાનૂની સેવા સત્તામંડળનો કે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળનો સંપર્ક કરી શકશે, અથવા તો ટોલ ફ્રી 1800-233-7966 અથવા 15-100નો સંપર્ક કરી શકે છે. ગુજરાત કાનૂની સેવા સત્તામંડળની વેબસાઇટની પણ મુલાકાત લઈ શકે છે.
અમદાવાદ શહેરની અંદર શાહીબાગના ડફનાળામાં 24 કલાક કાર્યરત રહેતી લીગલ સર્વિસ ક્લિનિક છે, જે છેલ્લા 20 વર્ષથી કાર્યરત છે. ત્યાં 24 કલાકમાં ગમે ત્યારે કોઈ પણ જરૂરિયાતમંદ માણસ ત્યાં જઈ અને પોતાની મૂંઝવણ રજૂ કરી શકે એમ છે, જેનો નિકાલ ત્યારે ને ત્યારે ત્યાં ને ત્યાં કરવામાં આવે છે. અને જો યોગ્ય જણાય તો તે નેક્સ્ટ લોક અદાલતમાં મંથલી લોક અદાલતમાં તે કેસને મૂકવામાં આવે છે. મારા માનવા પ્રમાણે 24 કલાક કાર્યરત રહેતી લીગલ એડ સર્વિસની ક્લિનિક ભારતના કોઈ પણ બીજા રાજ્યમાં હાલમાં છે નહીં. સાહેબ, આપે લોક અદાલત વિશે ખૂબ જ સરસ માહિતી આપી. અમારા આજે જે દર્શક મિત્રો છે એમના માટે આપનો સંદેશ શું છે? મારો સૌ માટે સંદેશ એ છે કે લોક અદાલતનું આયોજન જ્યારે થાય ત્યારે એનો મેક્સિમમ ઉપયોગ છેવાડાના માનવી સુધી મળે એવી અમારી ખેવના હોય છે. એટલે જેટલા લોકોને આનો લાભ મળી શકે એમ છે તેઓએ લાભ લેવો જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે આપના દ્વારા. તો દર્શક મિત્રો, આ હતી ખાસ ચર્ચા લોક અદાલત વિશેની. જસ્ટિસ RM છાયા સાહેબે ખૂબ જ સચોટ શબ્દમાં અને સરળ શબ્દોમાં આપણને લોક અદાલત વિશેની માહિતી આપી. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નમસ્કાર. નમસ્કાર. તો દર્શક મિત્રો, લોક અદાલત વિશેની માહિતી આપણે આજે મેળવી અને હવે સાંભળીએ એક ખાસ સંદેશ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અને પેટર્નની ચીફ, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, જસ્ટિસ શ્રી અરવિંદ કુમાર સર પાસેથી. Namaskar. On behalf of Gujarat State Legal Services Authority and all the stakeholders representing the judicial fraternity in the state of Gujarat, please accept my namaskar. Kem Cho. I hope all the residents of my state of Gujarat are in good health. In this pandemic period, we have endeavored to conduct several activities of the legal services authorities. Gujarat State Legal Services Authority has undertaken number of work, and in this direction we propose to hold a mega Lok Adalat on 12th March 2022. Mega Lok Adalat or Lok Adalat means it is called People's Court. Every dispute is not required to be resolved through adjudication process. Many a times, small issues which can be resolved through adalats by negotiation, conciliation, ends up in a fierce battle between the parties, which could be avoided, and this avoidance can be brought about by conciliation through Lok Adalat. Speedy justice being the need of the hour, we should all introspect ourselves as to whether we are giving this speedy justice. For giving speedy justice, not only adjudicatory process, but also the other alternative dispute redressal mechanism as provided under section 89 of the CPC will have to be made use of. Our Honorable Chief Justice of India, Justice N.V. Ramana, recently said that the effective mode of alternative dispute redressal forums should be made use of for deciding various disputes which can be resolved through such processes. I emphasize and appeal to all the stakeholders that Lok Adalat can be one such source of redressal of your grievance. Lok Adalat can be made use of for resolving the disputes like property disputes, partition suits, recovery suits, motor vehicle cases,
check bouncing cases, custody of the children, and the like matters. I would like to quote here the recent experience which I underwent in the Karnataka, where I was heading as the Executive Chairman of Legal Services Authority. Approximately about 2000 partition suits were disposed of, and we were all surprised as to such a large number of cases having been disposed of in a Lok Adalat. And when we went in search of the basis on which such settlement took place, we all came to know that the parties had agreed to settle on account of the prevalent pandemic, that is COVID. Thus, a pandemic can be converted into an opportunity was made known to us. And in this regard, I appeal to all the stakeholders, especially the litigants, to come forward to settle your disputes in Lok Adalat. On 12th March, we are holding the Lok Adalat on a mega basis throughout the state. At every court complex, there will be a settlement process where the judges, the lawyers, the staff, the paralegal volunteers, paralegal advocates, everyone would be participating. And for any clarifications or any doubts to be clarified by all the litigant public, you can call upon either a PLVs or the PLAs, and including meeting of your advocates to resolve this dispute. There are instances where many number of motor vehicle cases are pending in various courts. A person who has been injured, if you are able to give the compensation within a short period, would be doing real justice to that person. Likewise, a person who has a family who has lost a breadwinner were to file a petition seeking for compensation, and the widow with 2 small children, if she is given a compensation after 10 years, the moot question would be whether we are doing real justice. The answer will have to be in the negative. For all these answers to be in the positive, the answer would be Lok Adalat. Lok Adalat is a process where you can sit across, discuss, and through the process of conciliator and with the assistance and help of the conciliator, arrive at an amicable solution which would be win-win situation for both the parties. And I may also tell all the stakeholders like the government agencies that a Lok Adalat would save lot of man hours, manpower, as well as revenue to the government. In the recently held Lok Adalat in the state of Gujarat on 10/7/2021, we were able to dispose of about 3,03,042 cases. On an average, a judge would be disposing of 3 cases per day. And when we work out the cost analysis, we came to know that the total cost which was saved by disposing of 3,03,042 cases was 159.34 crores. And the expenditure that was involved was to the tune of 1 crore 29 lakhs. Thus, the amount saved by way of savings was to the tune of 1 crore 58 lakhs 5,000. And the total savings was around 158 crores. If such Lok Adalats were to save 158 crores to the state in a particular Lok Adalat, you can all just imagine in the 3 or 4 Lok Adalats which annually held by the Legal Services Authority, the figure that would be to the tune of 600 crores. So the question would be, is it not a beneficial to the revenue also? The answer will have to be necessarily in the affirmative. In this regard, I appeal to the
stakeholders like the government agencies also to come forward in settling the disputes like execution cases of land acquisition matters and the like cases where the ultimate judgment of the court has reached finality. In such matters, if the amounts are paid or the dispute is settled, the results are multifold, both to the litigant public and to the state. In other words, to put it in short, it would be win-win situation for all. Hence, I appeal to all the stakeholders to participate in large numbers in the upcoming Lok Adalat, which is being held on 12th March 2022. Before I wind up, I would like to make one statement. The first Lok Adalat in this country was held in the state of Gujarat, and Gujarat being the model for Lok Adalat for the whole country, we should all live up to the expectation of the people who propounded this Lok Adalat movement and take it to its greater height and see that again the glory of Gujarat is kept high at the national level, or in other words, the flag of Gujarat is kept at a greater heights, so that other states would also follow Gujarat as a pioneer in the Lok Adalat movement. With this, and I take leave of you, and I wish every one of you the best of health. Please take care of yourself, and I take leave of you. Namaskar. Jai Hind.